હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું નાગપાંચમ સ્પેશિયલ બાજરીની કુલેર. કુલેર ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ફટાફટ બની જાય છે. તો ચાલો પરફેક્ટ માપ સાથે કુલેરની રેસીપી જોઈ લઈએ. કુલેર બનાવવા માટે 1 કપ જેટલો બાજરીનો લોટ લઈશું. પછી તેમાં અડધો કપ ઝીણો સમારેલો ગોળ ઉમેરીશું અને ગોળને સારી રીતે લોટમાં મિક્સ કરી લઈશું. ગોળને આ રીતે ઝીણો સમારીને જ લેવાનો, એટલે તે લોટમાં સારી રીતે મિક્સ થઈ જાય. અને જો તમારી પાસે નરમ ગોળ હોય તો તમે તે પણ લઈ શકો છો. ગોળ સારી રીતે મિક્સ થઈ જાય પછી તેમાં 1/4 કપ જેટલું ઘી ઉમેરવાનું છે. તો થોડું થોડું કરીને ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. કુલેર બનાવતી વખતે ઘી ગરમ નહીં કરવાનું, જે નોર્મલ ટેમ્પરેચર પર ઘી હોય તે જ ઉમેરવાનું. પરફેક્ટ કુલેર બનાવવા માટે જેટલો લોટ લીધો હોય તેના કરતાં અડધો ગોળ અને ગોળ કરતાં અડધું ઘી લેવાનું, એટલે તમારી કુલેર એકદમ પરફેક્ટ બનશે. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. ગોળ અને ઘી બરાબર લોટ સાથે મિક્સ થઈ જાય પછી તેના મીડિયમ સાઇઝના લાડુ વાળી લઈશું. આ રીતે ટાઈટ લાડુ વાળવાના, એટલે લાડુ છૂટા ના પડી જાય. આ લાડુ ખાવામાં પણ હેલ્ધી છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે, તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો આ જ રીતે હું બીજા લાડુ પણ વાળી લઈશ. આટલા માપથી 6 થી 7 નંગ જેટલા લાડુ બને છે. તો મેં અહીં બધા જ લાડુ બનાવી લીધા છે. તો નાગપાંચમ સ્પેશિયલ કુલેર બનીને બિલકુલ તૈયાર છે. રેસીપી ગમે તો બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.